તડપડિયો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? અમે બહુ જ મસ્ત છીએ. અને આ વૈશાખ મહિનામાં જો વરસાદ આવી રહ્યો છે અને સવારથી આજ વરસાદનું માહોલ હતું અને અત્યારે વરસાદ પડી રહ્યો છે. હવે શું થશે ખેડૂતનું જોવો તમે. આ બાજુ નરેન્દ્ર અને ધ્યાના વરસાદની એન્જોય કરી રહ્યા છે અને બીજી બાજુ વરસાદ આવી રહ્યો છે, જોઈ શકો તમે. આ શું થવા લાગ્યું કઈ ખબર પડતી નથી. ઓહો, આ તો ટાંકામાં જાય ગંદુ પાણી જો ઉપરથી. ઓહો, કેટલું ગંદુ વહી ગયું છે પાણીમાં. શું આ જો ઉપર બધા અગાસી ધોવા માંડ્યા, જે ધૂળ ને કચરો નો હોય ને સાફ થઈ જાય. અમારા કુંડામાં ગારો ગારો થઈ ગઈ. ઇન્ડિયાનો તાર ના નહીં નહીં કરવી છે હે આ વરસાદમાં હે શું થાય છે હે હે હા, આજ સવારની ઉઠી છું ત્યારની પીઓપી સાફ કર્યા, મેં ટીવી યુનિટ સાફ કર્યું, ફેન બધા સાફ કર્યા અને સવારની કામમાં છું. અત્યારે બસ આ જો વરસાદ આવ્યો ને તો 2-5 મિનિટ ફ્રી થઈને જોવા બેઠી છું. જોઈએ છીએ, થોડી વાર એન્જોય કરીએ છીએ. હવે કમોસમી વરસાદ આવ્યો છે તો હવે શું કરી, થોડો જોઈ લઈએ, ઠંડુ વાતાવરણ એન્જોય કરી લઈએ. આ બાજુ ચાલી રહી છે ધ્યાના નરેન્દ્રની મસ્તી. હે ધ્યાના, જો જો ભાગ ભાગ કરે અને પાણીમાં આવું છે. હું આમની આવી ને એટલે હે ધ્યાના, બે બાપ દીકરી એન્જોય કરે છે, રમે છે. હજી 9 તો નથી થયા, 8:45 વાગ્યા છે, પણ દુકાને આજે ગયા નથી. નહીં તો 8 વાગ્યામાં ઉપડી જાય દુકાને. તારે કામ હોય તો ભલે, બાકી મારે તો દુકાને વહી જવું. આજ તો વળી થોડુંક આવું વાતાવરણ હતું તો ધ્યાનાને રાખીને મચા કરીએ નહીં. આ અગાસી ઉપરથી જો પાણી આવે છે, બધાને પાણી થઈ ગયું. આખી જમીન ભીની થઈ ગઈ છે, જો તમે. અને વાતાવરણ તો કમાલનું. અત્યારે આ ઉનાળામાં આ વાતાવરણ તો એન્જોય કરવા જેવું છે. હે ધ્યાનુ, શું કરે દીકુ, રમે છે ત્યાંના પણ ઉઠી છે, નમે છે. જો વાડે નથી ઓયરાન. હે ધ્યાના ને નરેન્દ્ર બે અત્યારે એન્જોય કરવા નીકળ્યા છે. થોડી વાર રમશે. જો અહીંયા પાણી ભર્યું છે તો ચારા કરે થોડી વાર. ભલે ચારા કરે ત્યાં હું થોડું કામ કરી લઉં ફટાફટ. હાલો ભાગો ભાગો. ફાઇનલી 10 વાગી ગયા છે. હું અને ધ્યાના બે નાહી લીધું છે. હે ધ્યાના, નાહીને રેડી થઈ ગયા છે. ધ્યાના બનાના ખાય છે અને આ તો વરસાદ તો વધી ગયો, હું તમને દેખાડું. આ વરસાદનું માહોલ બહુ ખરાબ થઈ ગયું છે. આ તો વધારે વરસાદ થયા ને જામા બાજુ ન જો. આ પાછો 10 વાગે ચાલુ થયો છે, વચ્ચે બંધ થઈ ગયો તો થોડોક આવીને અત્યારે તો વધારે પ્રમાણમાં ચાલુ થઈ ગયો છે. કદાચ વિડીયોમાં તમને આછો નહીં દેખાય. આ વરસાદે તો બહુ કરી હો. આ બધા એને આપણા પાક બગાડશે નહીં દેને. શું કરે ધ્યાનનું તું? હા ભૂ, એમાં ન જવાય. હાલો પાછા આવતા લ્યો રિટર્ન. હાલો ડાયો દીકો હો. જો હજી તો એકદમ બધું ક્લીન કરીને હવે રાખ્યું ને ત્યાં પાછું ચાલુ થઈ ગયું બધું. ધ્યાના, તને તો મારે શું કરું દીકા. આ વાતાવરણમાં હવે થોડીક ભૂખ લાગી છે. સવારનું મેં કાંઈ જ પાણી સિવાય પાણી પણ નથી પીધું. આજ તો યાદ જ નથી મને બોલ પાણી પીવાનું. તો પાણી પીશ પહેલાં તો, અને પછી થોડો હવે નાસ્તો કરીએ. શું નાસ્તો કરશું ધ્યાના આપણે? મેંગો ખાવીએ? હાલો મેંગો ખાય. હાલો મસ્ત મજાનો અત્યારે મેંગો હવે ખાઈ લે એકાદી. નહીં ધ્યાના? 10:30 વાગ્યા છે ને આહા વરસાદ ન હતો, ધોધમાર વરસાદ આવી ગયો. આહા વરસાદ જુઓ તમે, ફટાફટ આવે.
તડપડિયો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક, રેબરિયો વરસાદ. 10:30 વાગી ગયા છે અને જાણે એવો વરસાદ આવે છે કે ભર ચોમાસાનું જે એલી થઈ હોય ને એવો વરસાદ આવે છે. અને ધ્યાના શું કરીશ તું? જો મમરા ખાઈ ને મમરા ઢોરે, જો આખો દી આ જ કામ કરવાનું હે ને. શું કરે દીકુ? હા લે હાલ વીણી લે, ઢોરવાની મનાઈ છે હો. ફટાફટ હાલો વીણો, વીણી લેજો માં દીકો. હા ડાયો ડાયો. આ બેન જો, એ બેન શું કરો તમે? હે મમરા ખાવ છો એના કરતા જાજા ઢોળો છો બેન. આ વાટકીમાંથી ઓલી વાટકીમાં કેરી ખાધી પણ તો એમ થયું કે હાલો કાંઈક હજી ખાવું, તો મેં લસણિયા મમરા ખાધા ને ધ્યાનાને સાદા દીધા. આ લસણિયા મમરા ઘરે બનાવ્યા, બહુ મસ્ત જબરજસ્ત બની ગયા. આ બેન એન્જોય કરે છે, ત્યાં હું અનુપમા જોઈ લઉં થોડીક અને પછી બનાવશું રસોઈ. અત્યારે વાગી ગયા છે 11:30. વરસાદ એકદમ ધોધમાર આવે છે. મેં રાખી દીધા છે મગ અને ભાત. આ મગ ભાતનો આજ પ્રોગ્રામ છે અને હું બતાવું તમને કેવો વરસાદ છે. ચોમાસા જેવો એકદમ વરસાદ આવે છે. આ ઉપરના આખી છતનું પાણી આવે છે, જો કેટલા ફોર્સથી આવે છે. ટાંકો ફૂલે ફૂલ ભરાઈ ગયો. પાણી ભરાઈ ગયું છે શેરીમાં. વરસાદ ને વરસાદ જ છે. એન્ડિયાનો ક્યાં ભાગી જો હું આવી એટલે ભાગી જો, નકર અહીં બેઠી હતી જો યાનું ભાગી ક્યાં ભાગી હે ક્યાં ગઈ આવી આજ શું ખાવ દે ના હે? આ મારો દીકરો. 12 વાગી ગયા છે, અમારે જમવાનો સમય થઈ ગયો છે. ધ્યાનાને જમાડીશ પછી હું જમીશ. ગરમા ગરમ છે રાઈસ, મગનું શાક છે અને દહીં છે. ચાલો આવી જાઓ ખાવા. ધ્યાના ક્યાં ગઈ? ધ્યાના અહીં રાખી દો. હાલો ધ્યાનો જો ક્યાં ગઈ છો? અને લેંગી પહેરાવાય ને કબાટ ખોલ્યો તો કે મારા મમ્મા સ્વેટર પહેરું, તો આ અત્યારે સ્વેટર પહેર્યું. ધ્યાના એ ધ્યાના સ્વેટર પહેર્યું. સંતાઈ ગઈ છો, સંતાઈ ગઈ. એ મળી ગઈ હાલો મજીકો જમી લેવા હો ને. ક્યાં જમવાનું છે આપણું? રેડી જામ છે. આમ રેડી રાખ્યું દેખો આપણું થાળી. ક્યાં ક્યાં? હાલો ક્યાં? હા ક્યાં? હાલો જમવા બેસી જાઓ. વાહ ભાઈ વાહ, એવો મારો દીકો ડાયો. કાંધે ને સ્વેટર પહેર્યું ત્યાં ને ત્યાં સ્વેટર પહેરવાનો શોખ થયો, ભલે થયો. કાંધે ને ઠંડી ન લાગે અત્યારે. સારામાં સારું. ચાલો બધા આવી જાઓ જમવા. મગ અને ભાત દહીં છે. કાંધે ને અત્યારે વાગી ગયા છે 12:30 અને વરસાદ અત્યારે સ્ટોપ થઈ ગયો છે. હવે એવું લાગે છે કે વરસાદ નહીં આવે. કોક ઝરમરી આવે છે અને બાકી વાતાવરણ થોડું ખુલ્લું થઈ ગયું છે. જોઈ શકો તમે વિડીયામાં. મેં અને ધ્યાને જમી લીધું છે. ટાંકો જો પાછો અધૂરો થયો તો એ પાછો ભરાઈ ગયો છે. એને ના અહીં ટાંકા પાસે નજર આવતો નથી. હાલો આવો